Ophthalmology in vitamin કોર્નિયાની વાત કરીએ. કોર્નિયાના ઇપિથેલિયમ that is non-keratinized stratified squamous epithelium, non-keratinized stratified squamous. This is Bowman layer, ill with scar, does not regenerate. Okay, પહેલા epithelium e પર Bowman layer does not regenerate. Okay, ill with the scar. A B પછી stroma, parallel arrangement of collagen, keratin sulfate, આમાં gag હોય. Okay, gag is present. A B C પર D dual layer, strongest layer is dual layer. અને ઓર ડી that is basement membrane, copper deposition થાય વિલ્સનમાં. અને E for endothelium, most metabolically active કે તો endothelial most metabolically active layer, cornea dehydration and maintains the transparency, sodium potassium ATPase. તો A for વાત કરીએ, A for epithelium, B Bowman layer, reveal scar, does not trigger. A stroma, કોલેજન હોય એમાં કે કેરેટિન સલ્ફેટ, ગેગ, ડી ડુઆ, ડેસ્મેન્ટ, એન્ડોથીલિયમ, મોસ્ટ મેટાબોલિક એક્ટિવ લેયર, કીપ કોર્નિયા ડિહાઇડ્રેટ, મેન્ટેન ટ્રાન્સપરન્સી. ઓકે, અને કન્જેક્ટાઇવા એમાં નોન કેરેટિનાઇઝ સ્ટ્રેટિફાઇડ સ્ક્વેમસ એપિથેલિયમ હોય. ઓકે, વિટામિન એ ડેફિશિયન્સી થઈ જાય એટલે નોન કેરેટિનાઇઝ બીકમ સ્ટ્રેટિફાઇડ સ્ક્વેમસ કેરેટિનાઇઝ. ઓકે, સ્ટ્રેટિફાઇડ સ્ક્વેમસ થઈ જાય ઝેરોપ્થેલ્મિયામાં. ઓકે, હવે ઇન્જરી થાય તો ડેટ ઇઝ નેબ્યુલા, મેક્યુલા અને લ્યુકોમા, NML. નેબ્યુલા, મેક્યુલા, લ્યુકોમા, NML, મેક્યુલા લ્યુકેમિયા. મેક્સિમમ વિઝ્યુઅલ ડિસ્કમ્ફર્ટ નેબ્યુલામાં થાય, પણ મેક્સિમમ વિઝ્યુઅલ ઇમ્પેરમેન્ટ લ્યુકોમામાં થાય. ઓકે, સો પીપલરી માર્જિન આઇરિસ બંને આમાં બરાબર હોય. પીપલી માર્જિન આઇરિસ બરાબર, પણ વિઝ્યુઅલ ડિસ્કમ્ફર્ટ થાય. આમાં માર્જિન હોય પણ આઇરિસ ડેમેજ હોય. આઇરિસ અને માર્જિન બંને જતી રહે લ્યુકોમા, નેબ્યુલા, મેક્યુલા, લ્યુકોમા. ઓકે, કોર્નિયા જે છે, કોર્નિયાની વાત કરીએ છીએ, ઇટ ઇઝ અવાસ્ક્યુલર હોય. કોર્નિયલ બ્લિંક રિફ્લેક્સ વાત કરીએ તો V1 ટ્રાઇજેમલનું ઓફથેલ્મિક એફેરન્ટ. ઓકે, ટ્રાઇજેમલનું ઓફથેલ્મિક V1 અને 7 ઇફેરન્ટ. ઓકે, તો કયું ટ્રાઇજેમાઇનલ અને 7 ફેશિયલ. ઓકે, તો ઓફથેલ્મિક અને V1. ઓકે, એનેસ્થેશિયા થાય દેટ ઇઝ કેમાં લોસ્ટ થાય તો હર્પીસ, ડાયાબિટીસ, લેપ્રસીમાં. ઓકે, લોસ્ટ થાય HDLમાં. ઓલ્સો બીટા બ્લોકર્સ અને ઇન્ટરસ્ટિશિયલ કેરેટાઇટિસ હોય કે ઇન્ટરસ્ટિશિયલ કેરેટાઇટિસ દેટ ઇઝ કોગન સિન્ડ્રોમ, ઇન્ટરસ્ટિશિયલ કેરેટાઇટિસ પ્લસ સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસ. ઓકે, કોગન સિન્ડ્રોમ, ઇન્ટરસ્ટિશિયલ કેરેટાઇટિસ પ્લસ સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસ, લેપ્રસી અને TB. ઓકે, ઇન્ટરસ્ટિશિયલ કેરેટાઇટિસ એમાં જોવા મળે. અને કન્જેનાઇટલ સિફિલિસ હોય, કન્જેનાઇટલ હર્ચીસન ટ્રાયડ દેટ ઇઝ પેક શેપ ઇન્સાઇઝર, સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસ, ઇન્ટરસ્ટિશિયલ કેરેટાઇટિસ. ઓકે, પેક શેપ ઇન્સાઇઝર, સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસ, ઇન્ટરસ્ટિશિયલ કેરેટાઇટિસ. કન્જેનાઇટલ સિફિલિસ, લેપ્રસી, TBમાં, કોગન સિન્ડ્રોમ, ઇન્ટરસ્ટિશિયલ કેરેટાઇટિસ, સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસ. હવે કોર્નિયલ હોય, કોર્નિયા એની ડિસ્ટ્રોફી થઈ જાય. ઓકે, કોર્નિયાની ડિસ્ટ્રોફી દેટ ઇઝ નોન ઇન્ફ્લામેટરી હોય, પ્રોગ્રેસિવ હોય, બાયલેટરલ હોય, ઇનહેરિટેડ ઓટોઝોમલ ડોમિનેન્ટ. ઓકે, નોન ઇન્ફ્લામેટરી હોય. ઓકે, પ્રોગ્રેસિવ, બાયલેટરલ હોય, ઇનહેરિટેડ ઓટોઝોમલ ડોમિનેન્ટ. ઓકે, એક્સેપ્સ કઈ એક્સેપ્શન કોર્નિયલ ડિસ ઇપિથેલિયલ, એક્સ લિંક રિસેસિવ હોય, કન્જેનાઇટલ અને પોસ્ટિરિયર એન્ડોથેલિયલ એટોઝોમલ રિસેસિવ હોય. ઓકે, કન્જેનાઇટલ, પોસ્ટિરિયર ઇપિથેલિયલ, ઓટોઝોમલ રિસેસિવ, ડિસ ઇપિથેલિયલ, એક્સ લિંક રિસેસિવ. ઓકે, આ થઈ ગયું. પછી આમાં બીજી કઈ સ્ટ્રોમલવાળી એક પહેલાં ફિંગરપ્રિન્ટ ડિફેક્ટ જોઈએ. આ ફિંગરપ્રિન્ટ ડિફેક્ટ દેખાય ઇટ ઇઝ કોગન્સ ઇપિથેલિયલ ડિસ્ટ્રોફી મોસ્ટ કોમન. ઓકે, કોગન્સ ઇપિથેલિયલ ફિંગરપ્રિન્ટ. બ્રેડ ક્રમ દેખાય, બ્રેડ ક્રમ અપીરન્સ, ગ્રેન્યુલર સ્ટ્રોમલ ડિસ્ટ્રોફી. ઓકે, આ ગ્રેન્યુલર સ્ટ્રોમલ છે, બ્રેડ ક્રમ, હાઇલેન્ડ ડિપોઝિટ છે. અને આમાં લેટિસ દેખાય, લેટિસ સ્ટ્રોમલ ડિસ્ટ્રોફી, અમાઇલોઇડ ડિપોઝિટ. તો આ કઈ થઈ ફિંગરપ્રિન્ટ ડિફેક્ટવાળી કે તો કોગન્સ ઇપિથેલિયલ ડિસ્ટ્રોફી. ઓકે, ધીસ ઇઝ કોગન્સ ઇપિથેલિયલ ડિસ્ટ્રોફી. આમાં લેટિસ દેખાય, લેટિસ સ્ટ્રોમલ, amyloid deposit, it is breadcrumb, granular stromal district. તો granular stromal, lattice stromal, Coggins epithelial, granular stromal, lattice stromal, Coggins. એકવાર હજી ગ્રેન્યુલર સ્ટ્રોમલ, લેટિસ સ્ટ્રોમલ અને કોગન્સ ઇપિથેલિયમ. ઓકે, આ થોડા જોઈએ. હોર્નર ટ્રાન્સપોર્ટ તો કેમાં વર્નલ કેરેટો કન્જેક્ટાઇવિસમાં જોવા મળે દેટ ઇઝ સ્પ્રિંગ કેટેરા, કોબલસ્ટોન અપીરન્સ અને સીલ્ડ અલ્સર હોય. ઓકે, કોબલસ્ટોન અને સીલ્ડ અલ્સર, વેર્નલ કેરેટો કન્જેક્ટિવિટી, સ્પ્રિંગ કેટેરા એમાં હોય હોર્નર ટ્રાન્ટાડોર્સ. ઓકે, 4 ફોર ઇવેલ્યુએટ કોન્ટ્રાસ્ટ સેન્સિટિવિટી. કોન્ટ્રાસ્ટ સેન્સિટિવિટી માટે કયા ચાર્ટ હોય દેટ ઇઝ પેલી રોપ્સન ચાર્ટ. એનો એક ચાર્ટ હોય પેલી રોપ્સન ચાર્ટ. બીજા ચાર્ટ કયા દેટ ઇઝ ઇસીહારા ચાર્ટ ફોર ધ કલર વિઝન. ઓકે, ઇસીહારા ચાર્ટ હોય કલર વિઝન માટે. ઓકે, પછી સ્નેલન ચાર્ટ્સ હોય તો સ્નેલલ અને ETDRS ફોર ધ વિઝ્યુઅલ એક્યુટી ચાર્ટ, વિઝ્યુઅલ એક્યુટી માટે. ઓકે, રેટિનલ પેરીફેરી. ઓકે, રેટિનલ પેરીફેરી હોય. ઓકે, એ ઇવેલ્યુએશન ઓફ ધ ઇનડાયરેક્ટ ઓફથેલ્મોસ્કોપ. ઓકે, તો ડાયરેક્ટ હોય સેન્ટ્રલ રેટિના, પેરીફેરી, રેટિનલ પેરીફેરી માટે ઇનડાયરેક્ટ અને સેન્ટ્રલ માટે ડાયરેક્ટ. ઓકે, રેટિનોસ્કોપ છે રિફ્રેક્શન માટે છે, રેટિના માટે નથી, રિફ્રેક્શન માટે છે રેટિનોસ્કોપ. ઓકે,
दिस कोर्निया इन्वेस्टिगेशन बात करिए तो स्पेक्युलर माइक्रोस्कोपी फॉर एंडोथेलियल सेल ओके स्पेक्युलर माइक्रोस्कोपी है एंडोथेलियल सेल माटे नॉर्मल 2,000 થી 3,000 सेल्स पर मिलीमीटर क्यूब હોય કયું હોય સ્પેક્યુલર માઇક્રોસ્કોપી ફોર એન્ડોથેલિયલ સેલ્સ ઓકે હેઝીનેસ લેસ દેન 500 સેલ પર મિલીમીટર ક્યુબ અને બુલ્લસ કેરેટોપેથી ઓકે એક્ઝિયલ લેન્થ ઓફ આઈ એને પહેલાં જોઈએ પેકીમીટર ફોર કોર્નિયલ થિકનિંગ પછી કોર્નિયલ અરેન્જમેન્ટ જોઈએ ઇટ ઇઝ કેરેટોમેટ્રી તો એમાં અહીંયા પોઝિટિવ છે ઓકે અને આ નેગેટિવ આ સાઈડ એટલે આવી રીતે રેગ્યુલર અરેન્જમેન્ટ છે આવી રીતે ધીસ ઇઝ કોર્નિયલ અરેન્જમેન્ટ કેરેટોમેટ્રી ઓકે તો ધીસ ઇઝ કેરેટોમેટ્રી પેકીમેટ્રી થિકનિંગ માટે ધીસ ઇઝ સ્પેક્યુલર માઇક્રોસ્કોપી ફોર એન્ડોથેલિયલ સેલ નોર્મલ 2,000 30,000 3,000 હોય હેઝીનેસ લેસ દેન 500 સેલ પર મિલીમીટર ક્યુબ બિલ્લસ કેરેટોપેથી ધીસ ઇઝ પ્લેસિડો ડિસ્ક કે ઓક્યુલસ પેન્ટાકેમ કોર્નિયલ સરફેસ માટે ઓકે તો કયું છે પ્લેસિડો ડિસ્ક ઓક્યુલસ પેન્ટાકેમ કોર્નિયલ સરફેસ માટે પ્લસ પેન્ટાકેમ એક્ઝિયલ લેન્થ ઓફ આઈ 25 મિલીમીટર ડેપ્થ ઓફ એન્ટિરિયર ચેમ્બર 2.5 ઓકે એક્ઝિયલ લેન્થ 25 પછી ડિફરન્સ ઓફ 2.5 ડાયોપ્ટર ઇન બોથ હાઈ એનાઇસોમેટ્રી ઓકે એનાઇસોમેટ્રી ડિફરન્ટ ઓફ પાવર ડિફરન્સ ઓફ 2.5 ડાયોપ્ટર બોથ હાઈ ઇન્ફેન્ટાઈ હાઇપરમેટ્રોપિક હોય 2.5 ડાયોપ્ટર હોય ઇન્ફેન્ટની હાઇપરમેટ્રિક હોય ડિફરન્ટ ઇન પાવર હોય તો એનાઇસોમેટ્રોપિયા એક્ઝિયલ લેન્થ ઓફ આઈ કીધી તો 25 ડેપ્થ ઓફ એન્ટિરિયર ચેમ્બર કીધી 2.5 કેરેટોમેટ્રી કહીએ ફોર કર્વેચર માટે ઓકે કોર્નિયલ કર્વેચર માટે કોર્નિયલ સરફેસ માટે ઓક્યુલસ પેન્ટાકેમ પ્લેસિડો ડિસ્ક ઓકે ફોર કોર્નિયલ કર્વેચર કેરેટો રિફ્રેક્ટિવ પાવર કીધું તો 60 ડાયોપ્ટર અને રિફ્રેક્ટિવ પાવર ઓફ ધ કોર્નિયા આઈનું કહીએ તો 60 કોર્નિયાનું કહીએ તો 45 ઓકે પછી ડેપ્થ ઓફ એન્ટિરિયર ચેમ્બર કહી દીધી દેટ ઇઝ કેટલી 2.5 અને એક્સિયલ લેન્થ 25 કોર્નિયલ ઇન્ફેક્શન કોર્નિયાની વાત કરી હતી ઇન્ફેક્શન એ જોઈ લે દેટ ઇઝ કેરેટાઇટિસ ઇઝ કોર્નિયાના ઇન્ફેક્શન ઓકે કેરેટાઇટિસ તો પહેલાં હાઇપોપિયોન જેલી હાઇપોપિયોન એમાં શું છે જોઈ લો ડાયાગ્રામ હાઇપોપિયનમાં દેટ ઇઝ સ્ટીરાઇલ અને મોબાઈલ હોય દેટ ઇઝ બેક્ટેરિયલ સ્ટીરાઇલ મોબાઈલ બેક્ટેરિયલ અસ્ટીરાઇલ ઇમોબાઈલ અસ્ટીરાઇલ ઇમોબાઈલ તો ફંગલ સ્ટીરાઇલ મોબાઈલ બેક્ટેરિયલ અસ્ટીરાઇલ ઇમોબાઈલ ફંગલ ઓકે અને સ્યુડોમોનાસ અલ્સર હોય દેટ ઇઝ કોન્ટેક્ટ લેન્સ પરફોરેટ વિધિન 48 કોન્ટેક્ટ લેન્સ વાળું હોય તો સ્યુડોમોનાસ અલ્સર પરફોરેટ વિધિન 48 અવર્સ ઓકે પછી ધીસ ઇઝ આમાં જોઈએ તો એક રિંગ દેખાય દેટ ઇઝ વેઝલી રિંગ ઓકે વેઝલી રિંગ વી કેન સી સેટેલાઇટ લીઝન ઓકે વેઝલી રિંગ satellite lesion histoioptoma with vegetative matter is nothing but fungal keratitis okay Wesley ring fungal satellite lesion histoioptoma to vegetative matter પછી આ દેખાય દેટ ઇઝ રિંગ જેવું દેખાય દેટ ઇઝ રિંગ એબ્સેસ હિસ્ટ્રી ઓફ કોન્ટેક્ટ લાઇક મિસયુઝ દેટ ઇઝ અકેન્થેમિક કેરેટાઇટિસ પેરી ન્યુરાઇટિસ હોય ઓકે ડ્રગ ઓફ ચોઇસ પીએચએમબી દેટ ઇઝ બાયગુનાઇટ્સ પેરી ન્યુરાઇટિસ છે રિંગ એબ્સેસ છે અને હિસ્ટ્રી ઓફ કોન્ટેક્ટ લાઇક મિસયુઝ ઓકે એન્ડ ધીસ ઇઝ વેઝલી રિંગ અને ધીસ ઇઝ હાઇપોપિયોન ફંગલ કેરેટાઇટિસ એકેન્થેમિક કેરેટાઇટિસ ઓકે પછી એમાં છીએ ફ્લોરોસિન ગ્રીન હોય તો ફ્લોર અને બેઝ ઓફ અલ્સર ફ્લોરોસિન ગ્રીન લિસામિન ગ્રીન આ દેખાય લિસામિન ગ્રીન અને ધીસ ઇઝ રોઝ બેંગાલ તો ફ્લાવર થઈ ગયું અને ધીસ ઇઝ માર્જિન ઓફ અલ્સર તો ફ્લોર માટે ફ્લોર બેઝ ફ્લોરોસિન માર્જિન માટે લિસામિન રોઝ બેંગાલ સિડલ ટેસ્ટ શું દેટ ફ્લોરોસિન ડાય ઓકે સિડલ ટેસ્ટ ફ્લોરોસિન ડાય કોર્નિયલ પરફોરેશન વિથ હ્યુમન લીક ઓકે વિથ હ્યુમર લીક બસ સિડલ ટેસ્ટ કે સિડલ ટેસ્ટ દેટ ઇઝ fluorescein dye corneal perforation with humor leak fluorescein dye corneal perforation with humor leak okay then fluorescein પ્લસ કોબાલ્ટ બ્લુ ફિલ્ટર આમાં જોઈએ તો આવું જોઈએ ફ્લોરેસિન કોબાલ્ટ બ્લુ ફિલ્ટર તો આ જે ખાય ધીસ ઇઝ ડેન્ડ્રાઇટિક કેરેટાઇટિસમાં એને સ્ટીરોઇડ્સ ના દઈએ એમાં ટોપિકલ એસાઇક્લોવીર આપી દઈએ એસાઇક્લોવીર ઓકે ટોપિકલ એસાઇક્લોવીર આપીએ અને વાયરલ કેરેટાઇટિસ હોય તો મોસ્ટ કોમન HSV ઓકે વાયરલ કેરેટાઇટિસ મોસ્ટ કોમન HSV અને ફ્લોરેસિન હોય ફ્લોરેસિન ધીસ ઇઝ પ્લસ કોબાલ્ટ બ્લુ ફિલ્ટરમાં આવું જોવા મળે ઓકે પછી સુપરફિશિયલ પંક્ટેડ કેરેટાઇટિસ okay superficial punctate keratitis it is herpetic keratitis superficial steroid આપી superficial steroid contraint dendritica HSV છે herpetic માં બંને આવી જાય ઓકે એસાઇક્લોવિર ટ્રીટમેન્ટ ઓફ ચોઇસ પણ સાઇડ ઇફેક્ટ શું એનું that is metaherpetic keratitis ઓકે metaherpetic keratitis એસાઇક્લોવિર metaherpetic keratitis ઓકે પછી બે ત્રણ વસ્તુ યાદ રાખી લો કે ડ્રગ ઓફ ચોઇસ ફોર HSV કહી દીધું આપણે HSV that is topical એસાઇક્લોવિર પણ કેટલું 3% ઓકે પણ આઈ ઓઇન્ટમેન્ટમાં આપશું ઓકે 3% આઈ ઓઇન્ટમેન્ટમાં યાદ રાખજો 3% આઈ ઓઇન્ટમેન્ટમાં ટોપિકલ એસાઇક્લોવિર આપીએ 3% આઈ ઓઇન્ટમેન્ટ ઓકે એને જ કહેવાય ડેન્ડ્રાઇટિક અલ્સરને એને જ કહેવાય
જીઓગ્રાફિકલ અલ્સર. શું કહેવાય? જીઓગ્રાફિકલ અલ્સર. અને ટાઈપ ઓફ ઇઝ ઓલ્સો ટાઈપ ઓફ ઇપિથેલિયલ કેરેટાઇટિસ. ઇપિથેલિયલ કેરેટાઇટિસનું ટાઈપ અને બીજું છે દેટ ઇઝ આપણે સુપરફિશિયલ પંક્ટેક કેરેટાઇટિસ, એને કહેવાય સ્ટ્રોમલ અને ડિસિફોર્મ. સ્ટ્રોમલ અને ડિસિફોર્મ એન્ડોથિલિયલ કેરેટાઇટિસ. સ્ટ્રોમલ અને ડિસિફોર્મ એન્ડોથિલિયલ કેરેટાઇટિસ. એમાં ટોપિકલ સ્ટીરોઇડ આપે. તો પેલું કયું? દેટ ઇઝ જીઓગ્રાફિકલ અલ્સર અને ટાઈપ ઓફ ઇપિથેલિયલ કેરેટાઇટિસ, દેટ ઇઝ જીઓગ્રાફિકલ અલ્સર. ઓકે, ઇપિથેલિયલ કેરેટાઇટિસ. અને બીજું એ સ્ટ્રોમલ એન્ડ ડિસિફોર્મ એન્ડોથિલિયલ કેરેટાઇટિસ સ્ટીરોઇડ્સ. ઓકે, વિચ ઇઝ herpes zoster ophthalmicus. ઓપ્થેલ્માઇકસ. એમાં શું હોય? દેટ ઇઝ લેટેન્ટ પેરિસેલા જોસ્ટર સ્યુડોડેન્ડ્રેટિક અલ્સર એ હચિન્સન રૂલ થાય. ઓકે, ટીપ ઓફ V1 હોય, ડિસ્ટ્રીબ્યુશન અલોંગ ધ નેઝોસિલિયરી નર્વ. ઓકે, ટીપ ઓફ V1 થી ડિસ્ટ્રીબ્યુશન થશે નેઝોસિલિયરી નર્વમાં. ઓકે, વેરિસેલા જોસ્ટર વાયરસ એ સ્યુડોડેન્ડ્રેટિક્સ પ્લસ વેસાઇકલ V1. ઓકે, હચિન્સન સાઇન. ઓકે, સ્યુડોડેન્ડ્રેટિક પ્લસ વેસાઇકલ V1. પછી આપણે હવે કેરેટોકોનસની વાત કરીએ આઈમાં. ઓકે, નીચે જોઈએ દેટ ઇઝ કેરેટોસ અને દેટ ઇઝ મન્સન સાઇન કેરેટોકોનસ. એમાં જોવા મળે તો એમાં ઇરરેગ્યુલર એસ્ટિગ્મેટિઝમ જોવા મળે. ઓકે, ઇરરેગ્યુલર એસ્ટિગ્મેટિઝમ, બટ દેટ ઇઝ ઇરરેગ્યુલર માયોપિક એસ્ટિગ્મેટિઝમ. ઓકે, ઇરરેગ્યુલર માયોપિક એસ્ટિગ્મેટિઝમ જોવા મળે. અને આમાં ઇન્ટ્રાકોર્નિયલ રિંગ પ્લેસમેન્ટ કરી દઈએ, દેટ ઇઝ ઇન્ટેક્સ કરીએ. અને બીજું C3R કોલેજન ક્રોસ લિંકિંગ વિથ રાઇબોફ્લેવિન. યાદ રાખજો, કોલેજન ક્રોસ લિંકિંગ વિથ રાઇબોફ્લેવિન. મન્સન સાઇન જોવા મળે. વી શેપ્ડ ઇન્ડેન્ટેશન લોઅર આઈલિડ. ઓકે, મન્સન સાઇન વી શેપ. વોક્સ ટ્રાયા જોવા મળે. ઓકે, વોક્સ યાદ રાખજો, વોક્સ ટ્રાયા. ઓકે, પેથોનોમિક એ વોક્સ ટ્રાયા કેરેટોકોનસનો. વોક્સ ટ્રાયા સીન ઇન ધ કેરેટોકોનસ. ઓકે, યાદ રાખજો. ઓકે, ફ્લેઝર રિંગ આયરન એન્ડ ઇપિથેલિયમ એમાં જોવા મળે. ફ્લેઝર રિંગ આયરન એન્ડ ઇપિથેલિયમ. ઓકે, રૂઝીટુ સાઇન એરો હેડ શેપ લાઇટ રિફ્લેક્સ. રૂઝીટી એરો હેડ શેપ લાઇટ રિફ્લેક્સ. ઓઇલ ડ્રોપલેટ ઓન ઓપ્થેલ્મોસ્કોપ. સીઝરિંગ ઓન ધ રેટિનોસ્કોપી. સીઝરિંગ રેટિનોસ્કોપી. ઓઇલ ડ્રોપ ઓપ્થેલ્મોસ્કોપી. રિઝુટી એરો હેડ શેપ લાઇટ રિફ્લેક્સ. ઇન્ટેક્સ થઈ ગયું. કેઝર ફેસર રિંગ કરીએ તો વિલ્સન ડિઝીઝ 50% લીવર, 90% CNS. સ્ક્લિરાઇટિસ અને ઇપિસ્ક્લેરાઇટિસ વાત કરીએ. સ્ક્લેરાઇટિસમાં પેન પ્રેઝન્ટ હોય, આમાં ના હોય. બ્લાન્ચિસ થાય. ઓકે, 2.5% ફિનાઇલેફ્રિન યુઝ કરીએ. નેગેટિવિટી બ્લાન્ચિસ એસોસિએશન રૂમેટોઇડ આર્થરાઇટિસ. ઓકે, સ્ક્લેરાઇટિસ રૂમેટોઇડ આર્થરાઇટિસ આવે પી હોય એકચ્યુઅલી. ઓકે, બ્લાન્ચિસ થાય ઇપિસ્ક્લેરાઇટિસ બંને હોય રૂમેટોઇડ આવે. ઓકે, સ્ક્લેરોમલેશિયા પરફોરન્સ, આ તો પરફોરન્સ છે. રૂમેટોઇડ આર્થરાઇટિસ, સ્ક્લેરાઇટિસ. ઓકે, ડીડી સ્ટેફાઇલોમા. હવે સ્ક્લેરા ઇપિસ્ક્લેરા ટેનોન કેપ્સ્યુલ કંજક્ટાઇવા, એક્સ્ટ્રાકોનલ સ્પેસ અને ઇન્ટ્રાકોનલ સ્પેસ અને કંજક્ટાઇવા. તો ઇપિસ્ક્લેરા સ્ટેનોસ્કેપ્યુલ વચ્ચે સબટેનોન બ્લોક, વચ્ચે અહીંયા સબ કંજક્ટાઇવલ બોલ, કંજક્ટાઇવા એક્સ્ટ્રાકોનલ અને ધીસ ઇઝ ઇન્ટ્રાકોનલ. ઓકે, ઇન્ટ્રાકોનલ વાત કરીએ તો રેટ્રોબલ્બાર બ્લોક અને એક્સ્ટ્રાકોનલ કહીએ દેટ ઇઝ પેરીબલ્બાર. એક્સ્ટ્રાકોનલ પેરીબલ્બાર, ઇન્ટ્રાકોનલ રેટ્રોબલ્બાર. ઓકે, ઇન્ટ્રાકોનલ રેટ્રોબલ્બાર. ઓકે, એક્સ્ટ્રાકોનલ ઇઝ પેરીબલ્બાર. ઓકે, અહીંયા ઇપિસ્ક્લેરા ટેન્જર સબટેનોન બ્લોક. ટોપિકલ એનેસ્થેસિયા કઈ આપીએ દેટ ઇઝ પ્રોપારાકેન આપીએ. ઓકે, ટોપિકલ તો પ્રોપારાકેન. પણ જો આમાં આપણે લોકલ એનેસ્થેટિક આપી દેટ ઇઝ લિગ્નોકેન લોકલ એનેસ્થેટિક. ટોપિકલ એનેસ્થેસિયા આપી દેટ ઇઝ પ્રોપારાકેન. હવે કેરેટોપ્લાસ્ટી દેટ ઇઝ કોર્નિયામાં કરીએ ગ્રાફ્ટિંગમાં આપણે નાયલોન સ્વિચર યુઝ કરીએ માઇક્રો સર્જરીમાં. બાકી આપણે કોર્નિયલ ગ્રાફ્ટિંગમાં પેનિટ્રેટિંગ કેરેટી આપણે શું કરીએ? પીકે કરી દેટ ઇઝ પેનિટ્રેટિંગ કેરેટોપ્લાસ્ટી. ઓકે, પછી DAL કે થોડુંક નાનું DAL કે ડીપ એન્ટિરિયર લેમિલર કેરેટોપ્લાસ્ટી. ડીપ એન્ટિરિયર લેમિલર પેનિટ્રેટિંગ, ડીપ એન્ટિરિયર લેમિલર. અને DSEK દેટ ઇઝ ડેસ્મેન્ટ મેમ્બ્રેન સ્ટ્રીપિંગ વિથ. ઓકે, ડેસ્મેન્ટ મેમ્બ્રેન સ્ટ્રીપિંગ વિથ એન્ડોથિલિયલ કેરેટોપ્લાસ્ટી. સ્ટ્રોમા નોટ અફેક્ટેડ. રિમૂવ સુપરફિશિયલ રીલ સ્ટ્રોમા. ઓકે, આમાં સ્ટ્રોમા નોટ અફેક્ટેડ. ઓકે, મેકકેરેક મીડિયમ યુઝ કરીએ. નામ છે મેકકેરેક કોફમેન મીડિયમ, ટેકન વિધિન 6 hours ફ્રોમ કેડેવેર. ઓકે, મેકકેરેક કોફમેન મીડિયા સ્ટોરેજ એમાં કરી મેકકેરેક કોફમેન મીડિયા. ગ્રાફ્ટ રિજેક્શન કેમાં થશે? કોર્નિયલ ગ્રાફ્ટિંગ કર્યું પણ રિજેક્શન થશે. દેટ ઇઝ કેઝ ડોઝ, સબઇપિથિયલ, ખોડા દોસ્ત લાઇન અને કેરેટિનિક પ્રેસિપિટેટ્સ. ઓકે, રિજેક્શન કેમાં જોવા મળશે? ધીસ કેઝ ડોટ્સ દેટ ઇઝ સબઇપિથિલિયલ. પછી ખોડા દોસ્ત લાઇન KKK. ઓકે, KKK ને આપણે KRK ને કરશો. ઓકે, કેઝ ડોટ્સ, સબઇપિથિલિયલ, ખોડા દોસ્ત લાઇન KP. ઇન્ડિકેશન ઓફ કેરેટોપ્લાસ્ટી કેમાં ઇન્ડિકેટ કરશું? દેટ ઇઝ કોર્નિયલ અલ્સર હોય તો બુલસ કેરેટોપેથી અને કેરેટોકોનસ. ઓકે, તો કેરેટોકોનસ થઈ ગયું, કોર્નિયલ અલ્સર થઈ ગયું અને બુલસ કેરેટોપેથી, કોર્નિયલ અલ્સર
અને કેરેટોકોનસમાં વિઝ્યુઅલ ફિલ્ડ ડિફેક્ટની વાત કરીએ તો એમાં સૌથી પહેલાં બંને બાજુથી આવે ઓકે આ રાઈટ લેફ્ટનો ઓપ્ટિક નવ ઓપ્ટિક કિયાઝમાંથી ટ્રેકમાં જશે ઓકે તો એક સાઈડ હોય તો ઓપ્ટિક નવ એનોપિયા પછી હેટ્રોનિમસ બાયટેમ્પોરલ હેમિનોપિયા હેટ્રોનિમસ થઈ ગયું બાયટેમ્પોરલ તો ઓપ્ટિક કિયાઝમાં હેટ્રોનિમસ ટેમ્પોરલ વર્નિકિસ પ્યુપિલ પછી એક સાઈડ થઈ જાય ફોર એક્ઝામ્પલ આ બાજુ આ લેફ્ટ સાઈડે તો આ રાઈટ ઓપ્ટિક ટ્રેક ડેમેજ હશે ઓકે લેફ્ટ સાઈડે તો રાઈટ ઓપ્ટિક ટ્રેક ડેમેજ હશે ઓપ્ટિક ટ્રેકમાં કોન્ટ્રાલેટરલ હોમોનિમસ હેમિયનોપિયા ઓકે આ શું હતું હેટ્રોનિમસ બાયટેમ્પોરલ આ હોમોનિમસ હેમિયનોપિયા ઓકે પછી ઉપરનો લોબ હોય તો આપણે સ્ટેમી ઓકે ઉપરવાળો હોય પાઈ ઇન ધ સ્કાય અને કહેવાય પાઈ ઇન ધ સ્કાય ઓકે પહેલાં સ્કાય તો એમાં સ્ટેમી શું દેટ ઇઝ કોન્ટ્રાલેટરલ હોમોનિમસ સુપિરિયર ક્વાડ્રેન્ટોપિયા ઓકે સુપિરિયર ક્વાડ્રેન્ટોપા ટેમ્પોરલ લોબ ઇઝ ઇન્વોલ્ડ મેયર્સ લૂપ ઇન્ફિરિયર ઓકે ઇન્ફિરિયર મેયર્સ લૂપ ઇન્ફિરિયર મેયર ટેમ્પોરલ લૂપ તો આમાં ટેમ્પોરલ હતું તો ઓલામાં હશે પેરાઇટલ ઓકે આ ઇન્ફિરિયર હતું સુપિરિયર અને કોન્ટ્રાલેટરલ હેમોનિમસ ઇન્ફિરિયર ક્વાડ્રેન્ટોપિયા ઓકે ઇન્ફિરિયર ક્વાડ્રેન્ટોપિયા એ પોસ્ટિરિયર કેલ્કરાઇન સલ્કસ હોય એનું ડેમેજ થાય પીસીએ ઇન્ફાક્ટ પોસ્ટિરિયર કોન્ટ્રાલેટરલ હેમિયોપિયા વિથ મેક્યુલર સ્પેરિંગ અને એમસીએ ઇન્ફાક્ટ હોય એમસીએ ઇન્ફાક્ટ જે મેક્યુલર જે વાંચલું હતું એ ડેમેજ થઈ જશે ઓકે એન્ટન સિન્ડ્રોમ જોઈએ તો ડિનાઇનલ બ્લાઇન્ડનેસ કોર્ટિકલ બ્લાઇન્ડનેસ ઓકે લાઇટ રિફ્લેક્સની વાત કરીએ તો આપણે ડિકસેશન જ જોઈએ પહેલાં તો ડિકસેશન ટુ પોસ્ટિરિયર કમિશર અહીંયા થાય પહેલું ડિકસેશન પછી બીજું સૌથી પહેલું ઓપ્ટિક કિયાઝમામાં થાય પછી અહીંયા થાય ઓકે અને આપણે એને જ જોવા ડાયરેક્ટ સીધું જે સાઇનપ્સ પ્રિટેક્ટેલ ન્યુક્લિયસ ઇડિંગર વેસ્ફાર ન્યુક્લિયસ અને સિલિયરી ગેંગ્લિયોનમાં ઓકે ધીસ ઇઝ પ્રી સિમ્પેથેટિક ને પેરાસિમ્પેથેટિક ફાઈબર અને સિલિયરી ગેંગ્લિયોન ઓલ ઓફ ધ ઓકે અફરન્ટ 2 ઇફરન્ટ 3 ઓકે એવી રીતે યાદ રાખો અફરન્ટ 2 ઇફરન્ટ 3 હોય ઓકે આવે બે છાયતણ તો સૌથી પહેલાં માર્કસ ગન પ્યુપિલ વાત કરીએ તો આરએપીડી રિલેટિવ એફરન્ટ પ્યુપિલરી ડિફેક્ટ માર્કસ ગનમાં આરએપીડી હોય સ્વિંગિંગ ફેસ લાઇટ ટેસ્ટ કરીએ તો અહીંયા જોઈએ લાઇટ પાડી એટલે શું થશે મિયોસિસ થશે પણ અહીંયામાં લાઇટ આપીએ એટલે મિડ્રિયાસિસ થશે મિડ્રિયાસિસ થશે દેટ ઇઝ સ્વિંગિંગ ફેસ લાઇટ ટેસ્ટ હોલમાર્ક ઓફ ઓપ્ટિક ન્યુરાઇટિસમાં શું જોવા મળે ઇઝ માર્કસ ગન પ્યુપિલ બીજું આરએપીડી સ્વિંગિંગ ફેસ લાઇટ ટેસ્ટ ઓકે ઓપ્ટિક ન્યુરાઇટિસમાં સ્વિંગિંગ ફેસ લાઇટ ટેસ્ટ કરી ભાઈ એડિસ્ટોનિક પ્યુપિલ હોય તો પ્યુપિલો મોટર પેરાસિમ્પેથેટિક ડિનર્વેશન ઓકે તો પેરાસિમ્પેથેટિક જે ફાઈબર હતા પોસ્ટ ગેંગ્લિયોનિક પેરાસિમ્પેથેટિક ફાઈબર એનું આપણે ડેમેજ થઈ જશે ડિનર્વેશન થઈ જશે એડિસ્ટોનિક પ્યુપિલમાં ઓકે અને ફાર્મેકોલોજીકલ મિડ્રિયાસિસ એટલે એમાં તો આપણે પેરાલિસિસ જ કરીએ મિડ્રિયાસિસ જ કરી દઈએ ઓકે એડિસ્ટોનિક પ્યુપિલ ઇપ્સિલેટરલ ડાયલેટેડ પ્યુપિલ હશે ડાયલેટેડ આમાં આપણે ઇપ્સિલેટરલ ડાયલેટેડ મિડ્રિયાસિસ કહેવું ઓકે ઇપ્સિલેટરલ ડાયલેટેડ પ્યુપિલ અકોમોડેશન પ્રેઝન્ટ આમાં અબસેન્ટ હશે એકોમોડેશન આમાં 0.12 પાઇલોકાર્પિન આપશું તો આ કન્સ્ટ્રિક્ટ કરી જશે કારણ કે અમુક હશે આમાં નહીં થાય કારણ કે મિડ્રિયાસિસ થઈ ગયો નોટ કન્સ્ટ્રિક્ટ અબસેન્ટ એકોમોડેશન અને ઇપ્સિલેટરલ ડાયલેટેડ પ્યુપિલ ઓકે એર્ગિલ રોબિન્સન પ્યુપિલ હોય એકોમોડેશન રિફ્લેક્સ ઇઝ પરજેન્ટ ઓકે એ પરજેન્ટ હશે પ્યુપિલરી રિફ્લેક્સ લાઇટ રિફ્લેક્ટ એક્સેપ્ટ ઓકે તો એર્ગિલ રોબિન્સન પ્યુપિલ હોય તો એકોમોડેશન રિફ્લેક્સ એ પ્રેઝન્ટ બટ લાઇટ રિફ્લેક્સ અબસેન્ટ ઓકે લાઇટ રિફ્લેક્સ અબસેન્ટ ઓકે ઓપ્ટિક એટ્રોફીની વાત કરીએ હવે ઓપ્ટિક એટ્રોફી ડ્યુ ટુ ઓપ્ટિક ન્યુરાઇટિસ ઓકે પહેલું હોય છે ઓપ્ટિક ન્યુરાઇટિસના લીધે પ્રાઇમરી સેકન્ડરી કન્ઝ્યુકેટિવ ઓકે ઓપ્ટિક એટ્રોફી પ્રાઇમરી સેકન્ડરી કન્ઝ્યુકેટિવ તો એમાં સૌથી પહેલાં જોઈએ આપણું પ્રાઇમરી તો એમાં પ્રીવિયસ સ્વેલિંગ ઓફ ધ ઓપ્ટિક ડિસ્ક નો પ્રીવિયસ સ્વેલિંગ ડિસ્ક કલર ચોકી વ્હાઇટ ઓકે અહીંયા દેખાય ધીસ ઇઝ ચોકી વ્હાઇટ કલર ઓકે ડિસ્ક માર્જિન ડિસ્ટિંક્ટ હશે નોન કમ્પ્રેશન ઓફ ધ ઓપ્ટિક નવ કિયાઝમાં હેરિડિટરી ઓપ્ટિક ન્યુરોપેથી ન્યુટ્રિશનલ ઓપ્ટિક એટ્રોફી ઓકે હેરિડિટરી ઓપ્ટિક ન્યુરોપેથી ન્યુટ્રિશનલ ઓપ્ટિક ન્યુરોપેથી પછી કમ્પ્રેશન ઓફ ધ ઓપ્ટિક નવ કિયાઝમાં ચોકી વ્હાઇટ પ્રાઇમરી ઓકે પ્રીવિયસ સ્વેલિંગ નહીં હોય ઓકે અને વિટામિન B1 2 3 6 1 3 અને 6 ઓકે નહીં 1 3 6ની ડેફિશિયન્સી હશે ટોક્સિક એમ્બાયલોપિયા અને ટોબેકો ઓકે આ સેકન્ડરી વાત કરી પ્રિસીડેડ બાય લોંગ સ્ટેન્ડિંગ સ્વેલિંગ ઓફ ધ ઓપ્ટિક ડિસ્ક ઓકે લોંગ સ્ટેન્ડિંગ સ્વેલિંગ હશે ઓપ્ટિક ડિસ્કનું આમાં નહોતું આમાં છે આમાં ચોકી વ્હાઇટ હોય તો આપણને દેખાય ગ્રે કલર એકદમ દેખાય ધીસ ઇઝ ગ્રે કલર બ્લડ થઈ જશે એકદમ ડિસ્ક માર્જિન બ્લડ ડિસ્ક કલર ગ્રે માર્જિન બ્લડ ગ્લાયોસિસ આમાં શું હતું ફાઇબ્રોસિસ ઓર ગ્લાયોસિસ છે યસ ગ્લાયોસિસ છે આમાં કોઝિસ શું છે દેટ ઇઝ
ક્રોનિક પેપિલિડીમાં ઓલામાં શું એટ્રોફી હતી બરાબર, ઓપ્ટિક હેરિડિટરી ન્યુટ્રિશનલ કમ્પ્રેશન, આમાં ક્રોનિક પેપિલિડીમાં પેપિલાઇટીસ AION ઇમ્પોર્ટન્ટ AION એસોસિએટ વિથ જાઇન્ટ સેલ આર્થરાઇટિસ. ઓકે, જાઇન્ટ સેલ આર્થરાઇટિસ કે તો સેકન્ડરી એપ્ટિક એટ્રોફી. ઓકે, એમાં સેકન્ડરી હોય જાઇન્ટ સેલ આર્થરાઇટિસમાં, ક્રોનિક પેપિલિડીમાં પેપિલાઇટીસ, ઇન્ટિરિયર ઇસ્કેમિક ઓપ્ટિક ન્યુરોપેથી. ઓકે, કન્ઝિક્યુટિવ વાત કરીએ તો એમાં નથી પ્રીવિયસ સ્વેલિંગ, એક્સીપીએલ હશે. ઓકે, એક્સીપીએલ છે, અને નોર્મલ રેટિન નોન અને કોરિયોરેટિનલ ડિઝીઝ રેટિનાઇટિસ પિગમેન્ટોમાં સેન્ટ્રલ રેટિનલ આર્ટરી ઓક્લુઝમાં કન્ઝિક્યુટિવ હશે. ઓકે, પછી હવે કન્ડિશન વાત કરીએ મલ્ટિપલ સ્ક્લેરોસિસ. ઓકે, મલ્ટિપલ સ્ક્લેરોસિસની વાત કરી દઈએ તો એમાં રેટ્રોબલ્બલ ન્યુરાઇટિસ હશે મોસ્ટ કોમન, રેટ્રોબલ્બલ ન્યુરાઇટિસ હશે. ઓકે, પછી પેઇનફુલ યુનિલેટરલ લોસ ઓફ વિઝન પ્લસ નો વિઝ્યુઅલ ફિલ્ડ, યુનિલેટરલ. ઓકે, પેઇનફુલ હશે, પેઇનફુલ યુનિલેટરલ લોસ ઓફ નો વિઝ્યુઅલ ફિલ્ડ ડિફેક્ટ, ફંડસ નોર્મલ, કોન્ટ્રાસ્ટ ઇનસ એમઆરઆઈ ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ. ઓકે, કોન્ટ્રાસ્ટ ઇનસ એમઆરઆઈ, રેટ્રોબલ્બર ન્યુરાઇટિસ, પેઇનફુલ યુનિલેટરલ લોસ ઓફ વિઝન પ્લસ નો વિઝ્યુઅલ ફિલ્ડ, ફંડસ નોર્મલ. પેપિલિડીમાં હશે આઈસીપી ઇલિવેટેડ. ઓકે, પેપિલિડીમાં આઈસીપી ઇલિવેટેડ, લંબાર પંચર કોન્ટ્રા ઇન્ડિકેટેડ. આઈસીપી ઇલિવેટેડ હશે, લંબાર પંચર ઇઝ કોન્ટ્રા ઇન્ડિકેટેડ, પેઇનલેસ બાયલેટરલ વિઝન લોસ. ઓકે, વિઝ્યુઅલ ફિલ્ડ ડિફેક્ટમાં એનલાર્જમેન્ટ ઓફ ધ બાઇલ સ્પ્લોટ ઓલ્સો નોન એઝ સેન્ટ્રલ સ્પોટોમાં, એલ્ટિટ્યુડનલ ડિફેક્ટ, ગ્લાઉકોમા, ઓપ્ટિકનલ ડિફેક્ટ, AION, જાઇન્ટ સેલ આર્થરાઇટિસ, એમેરોસિસ ફ્યુગેસ. એલ્ટિટ્યુડનલ ડિફેક્ટ્સ ગોવા, ગ્લાઉકોમા, ઓપ્ટિકનલ ડિફેક્ટ્સ, AION.